વેલકમ ફ્રેન્ડ્સ. તો આજે આપણે જોવાનું છે લોજિકલ ઓપરેટર. ઠીક છે. હવે લોજિકલ ઓપરેટરમાં માત્ર ને માત્ર ત્રણ જ છે, એન્ડ, ઓર એન્ડ નોટ. ઠીક છે. આ ત્રણ જ ઓપરેટર આપણે લોજિકલ ઓપરેટરમાં આવશે. એન્ડ એટલે કે અને, ઓર એટલે કે અથવા, અને નોટ એટલે કે નહીં. હવે એન્ડ નો યુઝ ક્યાં થશે આપણે પ્રોગ્રામમાં? હવે માની લો એકથી વધારે કન્ડિશન છે અને એને આપણે ચેક કરાવી છે અને બધી જ સાચી હોવી જોઈએ, ત્યારે આપણે શું મૂકશું? એન્ડ. એટલે કે આપણે માની લો કોઈને એક વર્ક આપતા હોય ત્યારે આપણે માની લો એમાં 2 વર્ક હોય. હવે 2 માંથી એક વર્ક ના કરે તો ભી ના ચાલે. એટલે આપણે શું એને કહીએ કે ભાઈ તું આ વર્ક કરી નાખ અને આ વર્ક પણ કરી નાખ. એટલે આપણે વચ્ચે અને લગાડીએ. તો અને શું કામ? કેમ કે તારે બંને વર્ક કરવાના છે. ઠીક છે, ફરજિયાત. અને ઓર એટલે આપણે શું? અથવા. એટલે કે આપણે 2 વર્ક દઈએ એમાંથી કોઈ પણ એક વર્ક જ કરાવવાનું હોય તો આપણે શું કહીએ કે ભાઈ આ વર્ક કરી નાખ અથવા આ વર્ક કરી નાખ. ઠીક છે. તો એના માટે આપણે ઓર યુઝ કરીએ. એટલે કે ઓર ક્યારે આપણે યુઝ કરીશું? જ્યારે આપણી કન્ડિશનમાંથી કોઈ એક કન્ડિશન ટ્રુ પડે તો બી ઇફ પાર્ટ એક્ઝિક્યુટ થવો જોઈએ, તો એના માટે આપણે ઓર ઓપરેટર યુઝ કરશું. ઠીક છે. અને જ્યારે બધી જ કન્ડિશન ટ્રુ પડે અને ત્યારે જ ઇફ પાર્ટ એક્ઝિક્યુટ થવો જોઈએ, તો ત્યારે આપણે શું યુઝ કરીશું? એન્ડ ઓપરેટર. ઠીક છે. હવે વાત આવી નોટ. તો નોટ ઓપરેટર ક્યારે યુઝ કરશું? તો માની લો એક કન્ડિશન છે પણ એ નકારાત્મક અર્થમાં છે, એટલે કે આખું નેગેટિવ અર્થ બતાવે છે, ત્યારે આપણે શું યુઝ કરશું? નોટ. હવે માની લો કે એ વેરિયેબલની વેલ્યુ આપણે 10 છે એવું ચેક કરાવવું છે, તો જો 10 હશે તો આપણે આગળ નોટ લગાડેલું હશે તો શું થશે? કન્ડિશન આખી નકારાત્મક થઈ જશે. એટલે કે ઓપોઝિટ સેટ થઈ જશે કે એની વેલ્યુ 10 સમાન ના હોવી જોઈએ. એનો મિનિંગ એ થઈ જશે, નોટ આગળ લગાડેલું હશે અને આપણે ચેક કરાવ્યું હશે પેરેન્થેસિસમાં કે a = 10, તો શું થઈ જશે કે એની વેલ્યુ 10 સમાન ના હોવી જોઈએ. ઠીક છે. અને જો નહીં હોય તો ઇફ પાર્ટ એક્ઝિક્યુટ થશે, નહીતર એલ્સ પાર્ટ. ઠીક છે. તો ત્રણેય ઓપરેટરને આપણે પ્રોગ્રામને થ્રુ સમજીએ જેનાથી તમને વધુ ખ્યાલ આવે. ઠીક છે. તો ચાલો આપણે પ્રોગ્રામમાં સમજીએ. તો હવે આપણે અહીંયા શું કરવાનું છે? માની લો હું 2 વેલ્યુ લઈ લઉં છું, ઇન્ટીજર a અસાઇન 10 and b અસાઇન 20. હવે આ વેલ્યુ તમારે યુઝર પાસેથી લેવાની છે. અત્યારે હું તમને ખાલી સમજાવવા માટે અહીંયા ઇનિશિયલાઇઝ કરી દઉં છું ડિક્લેરેશન સમયે જ, પણ તમારે પ્રેક્ટિસ ટાઈમે શું કરવાનું છે? યુઝર પાસેથી લેવાનું છે, જેનાથી તમારે વધુ ને વધુ પ્રેક્ટિસ થાય અને તમારી સી લેંગ્વેજનો પકડ બને. ઠીક છે. હવે આપણે શું કરવાનું છે? તો ઇફ કન્ડિશન મૂકશું અને એમાં મારે ચેક કરાવવું છે કે એની વેલ્યુ 10 સમાન છે એન્ડ અહીંયા એન્ડ ઓપરેટર યુઝ થયો છે, b ની વેલ્યુ 20 સમાન છે. તો હમણાં મેં સમજાવેલું એના ઉપરથી તમને ખ્યાલ આવતો હશે કે અહીંયા બંને કન્ડિશન ટ્રુ પડવી જોઈએ કે ભાઈ એની વેલ્યુ 10 સમાન હોવી જોઈએ અને b ની વેલ્યુ 20 સમાન હોવી જોઈએ, ત્યારે જ ઇફ પાર્ટ એક્ઝિક્યુટ થશે, નહીતર એલ્સ પાર્ટ. ઠીક છે. તો ઇફ પાર્ટમાં આપણે સિમ્પલી શું મેસેજ પ્રિન્ટ કરાવી દેશું કે ભાઈ printf કન્ડિશન ટ્રુ, ખાલી ટ્રુ મેસેજ પ્રિન્ટ કરાવી દઈશું. અને એલ્સ માં printf false. ઠીક છે. તો હવે હું આને રન કરું તો જો આઉટપુટ શું આવે છે, તો જો દોસ્તો આપણું આઉટપુટ ટ્રુ આવ્યું, એટલે કે આપણી કન્ડિશન ટ્રુ પડી. હવે આમાં 2 ઓપરેટર યુઝ થયા છે, એક રિલેશનલ ઓપરેટર એન્ડ એક લોજિકલ ઓપરેટર. લોજિકલ ઓપરેટરમાં આપણને ખ્યાલ છે એન્ડ ઓપરેટર, અને રિલેશનલ ઓપરેટરમાં પણ ખ્યાલ છે કેમ કે પાછળના લેક્ચરમાં જ આપણે રિલેશનલ ઓપરેટર ચાલી ગયું. ઠીક છે. તો એમાં કયો ઓપરેટર હતો? ઇક્વલ ઓપરેટર. તો અહીંયા ઇક્વલ ઓપરેટર પણ આપણે યુઝ થયો છે. તો અહીંયા કન્ડિશન શું ચેક થઈ કે a ની વેલ્યુ 10 સમાન છે અને b ની વેલ્યુ 20 સમાન છે. તો બંનેની વેલ્યુ સેમ જ છે, એની વેલ્યુ 10 સમાન છે અને b ની વેલ્યુ 20 સમાન. ઠીક છે. એટલે કે કન્ડિશન બંને ટ્રુ પડી, એટલે આપણને આઉટપુટમાં શું આવશે? મેસેજ ટ્રુ. ઠીક છે. હવે માની લો અહીંયા હું 30 કરી નાખું તો શું આવશે કે ભાઈ a = 10 છે, એટલે કે પહેલી કન્ડિશન ટ્રુ પડી પણ બીજી કન્ડિશન ફોલ્સ પડી ગઈ કેમ કે b ની વેલ્યુ 20 છે, પણ આપણે અહીંયા સરખાવ્યું છે કોની સાથે? 30 સાથે. એટલે કે આપણે અહીંયા ચેક શું કરાવીએ છીએ કે b ની વેલ્યુ 30 છે. તો જો હવે શું આઉટપુટ આવે છે? તો જો ફોલ્સ. કેમ? કેમ કે આપણે એન્ડ ઓપરેટર યુઝ કર્યું છે. એટલે કે એન્ડ ઓપરેટર શું, તમે ગમે એટલી કન્ડિશન લગાડશો પણ બધી જ કન્ડિશન જો ટ્રુ હશે તો ને તો જ ઇફ પાર્ટ એક્ઝિક્યુટ થશે,
નહીતર તો એલ્સ પાર્ટ. ઠીક છે. હવે વાત આવે છે ઓર ઓપરેટર. તો ઓર ઓપરેટરમાં શું છે? તો અહીંયા ખાલી હું ઓર ઓપરેટર ચેક કરી દઉં છું, ઓર ઓપરેટર લગાડી દઉં છું. તો હવે રન કરું તો જુઓ દોસ્તો શું આવશે, ટ્રુ. જો આઉટપુટ ચેન્જ થઈ ગયું, પહેલા ફોલ્સ આવતું હતું, હવે ટ્રુ. તો ટ્રુ શું કામ? તો ઓર ઓપરેટરનો મેં યુઝ તમને હમણાં કીધેલો કે ઓર ઓપરેટર ક્યારે યુઝ થશે કે એની થ્રુ ગમે એટલી કન્ડિશન આપણે મૂકેલી છે, પણ એમાંથી જો કોઈ એક કન્ડિશન પણ ટ્રુ પડી ગઈ તો શું થઈ જશે, આખો ઇફ પાર્ટ એક્ઝિક્યુટ થઈ જશે. એટલે કે આખી કન્ડિશન એ ટ્રુ માની લેશે અને ઇફ પાર્ટ એક્ઝિક્યુટ કરી દેશે. પણ જો આમાં બધી જ કન્ડિશન ફોલ્સ થઈ તો ઓબ્વિયસલી એ એલ્સ માં જવાનું છે. ઠીક છે. પણ એક પણ કન્ડિશન ટ્રુ મળી એને તો શું કરી દેશે, એ ઇફ પાર્ટ એક્ઝિક્યુટ કરી દેશે. એટલે કે કોઈ પણ એક કન્ડિશન ટ્રુ હોવી જોઈએ જ્યારે ઓર ઓપરેટર યુઝ કરેલ હોય કન્ડિશનમાં ત્યારે. હવે અહીંયા તો મેં બે જ કન્ડિશન મૂકેલી છે. તમે ઓર અને એન્ડ ઓપરેટરનો યુઝ કરીને ગમે એટલી કન્ડિશન મૂકી શકો. માની લો અહીંયા ત્રીજી કન્ડિશન છે તો હું અહીંયા ઓર ઓપરેટર કરીને ત્રીજી કન્ડિશન પણ મૂકી શકું. ઠીક છે. તો એ રીતના ગમે એટલી કન્ડિશન તમે ચેક કરાવી શકો. તો આ તો એન્ડ અને ઓર ઓપરેટરનો યુઝ. હવે વાત આવે છે નોટ ઓપરેટર. તો જો નોટ ઓપરેટરનો યુઝ કેવી રીતના થશે, તો અહીંયા હું આગળ નોટ લગાડી દઉં અને આને પેરેન્થેસિસમાં લગાડી દઈશ, પેરેન્થેસિસમાં. ઠીક છે. તો જો હવે શું આવે છે આઉટપુટ, ફોલ્સ. જો ફોલ્સ શું કામ આવ્યું કે અહીંયા આપણે પેરેન્થેસિસમાં હમણાં નોટ ભૂલી જાઓ, જ્યાં નોટ લગાડેલું છે આ એ ભૂલી જાઓ, હમણાં એમ સમજી લો કે એ નથી. પણ જો અહીંયા પેરેન્થેસિસમાં ચેક કરવા જઈએ કે એની વેલ્યુ આપણે 10 સમાન સરખાવેલી છે અને વેલ્યુ પણ એ જ છે, એટલે એનો મતલબ કે આઉટપુટ ટ્રુ આવવું જોઈએ. ઠીક છે. પણ આગળ આપણે હવે શું લગાડેલું છે, નોટ. તો હવે અહીંયા નોટ મૂકી દો. તો નોટ લગાડેલું છે તો એનો મિનિંગ શું થઈ ગયો કે એની વેલ્યુ 10 સમાન નથી. નોટ આખું ઓપોઝિટ સાઈડ ફેરવી નાખશે કન્ડિશન ને કે એની વેલ્યુ 10 સમાન નથી. જો નહીં હોય તો જ ઇફ પાર્ટ એક્ઝિક્યુટ થશે, નહીતર એલ્સ પાર્ટ. તો અહીંયા આપણી એની વેલ્યુ કેટલી છે, 10 જ છે. તો એનો મતલબ કે એ કન્ડિશન ફોલ્સ પડી, એટલે કે ડાયરેક્ટ ફોલ્સ માં આવી ગયું એલ્સમાં. હવે જો અહીંયા હું 20 કરી નાખવાની વેલ્યુ, તો હવે શું થઈ ગયું કે એની વેલ્યુ 10 સમાન નથી. તો ભાઈ નથી, કેમ કે એની વેલ્યુ 20 છે. તો જો હવે રન કરું તો જો દોસ્તો ટ્રુ આવી ગયું. ઠીક છે. તો આ હતું નોટ. તો લોજિકલ ઓપરેટરમાં આ ત્રણ જ ઓપરેટર છે, એન્ડ, ઓર એન્ડ નોટ. ઠીક છે. તો આઈ હોપ કે તમને ત્રણે ત્રણ ઓપરેટર ક્લિયર સમજાઈ ગયા છે. તો હવે મળીએ આગલા લેક્ચરમાં. ત્યાં સુધી બાય બાય એન્ડ થેન્ક યુ દોસ્તો.